चलो विद्यार्थी मित्रों, आज आप धोरण 9 में सामाजिक विज्ञानी अंदर वीडियो लेक्चर 6 ओके एटले कि प्रथम विश्वयुद्धना परिबड़ों की चर्चा करिए, जेमा आपणे अगाउना लेक्चर में त्रण परिबड़ों विषय की चर्चा कर चूका छे, एटले कि आर्थिक परिबल, लश्करवाद और जूथबंदी अथवा तो गुप्त संधिओ। आ त्रण मुद्दाओ विषे आपणे अगाउना वीडियो लेक्चर नी अंदर चर्चा थई चूकी छे। चलो आजे आपणे त्यांथी आगळना मुद्दाओनी चर्चा करिए, एटले के उग्र राष्ट्रवादनी भावना। उग्र राष्ट्रवाद एटले के मात्र अने मात्र पोताना ज देश प्रत्ये प्रेम होवो, पोतानो देश सर्व शक्तिशाळी होय, सौथी श्रेष्ठ होय तेवी भावना लोकोमां होवी, पोताना देश माटे जीववू अने पोताना देश माटे मरवू तेवी लागणी एटले उग्र राष्ट्रवादनी भावना। बीजू छे वर्तमानपत्रनो फाळो। हाँ मित्रों, प्रथम विश्वयुद्ध थवामां वर्तमानपत्रोए पण खूब अगत्यनी भूमिका भजवी छे, एटले के आ वर्तमानपत्रोए बीजा देशों प्रत्ये सारा खराब, सत्य असत्य, अतिशयोक्ति भरिया लखाणों लखीने एक देशनी प्रजा ने बीजा देशनी प्रजा विरुद्ध उश्केरे छे। परिणामे तो के भाई ए देशनी प्रजा खरेखर युद्ध थाय तेवुं इच्छे छे, एटले के आ वर्तमानपत्रोए पण साचा खोटा समाचारों पोताना देशनी प्रजाओ अने बीजा देशनी प्रजाओ सुधी फैलावीने प्रथम विश्वयुद्ध थवामां खूब ज अगत्यनी भूमिका भजवेली हती। त्यार पछीनुं सौथी छेल्लुं एटले के युद्ध अंगेनुं तत्व ज्ञान, एटले के युद्ध एज कल्याण छे, एक नवा युगनो प्रारंभ थाय एना माटे युद्ध अनिवार्य छे। आम पण घणा शक्तिशाळी राष्ट्रो एवुं मानता हता के नबळा जे राष्ट्रो छे एने जीवन जीववानो कोई अधिकार नथी, आ पृथ्वी मात्र ने मात्र शक्तिशाळी लोकोनी ज छे, एटले युद्ध तो थवो ज जोईए जेथी नबळा लोकोनो विनाश थई अने जे शक्तिशाळी राष्ट्र छे एनो विकास थई शके। आम युद्ध अंगेनुं जे जुदा जुदा वैज्ञानिको, समाजशास्त्रीओ, तत्वचिंतको, लेखकोनी जे धारणा हती तेना मते युद्ध तो अनिवार्य ज छे, युद्ध थवुं ज जोईए। आवी विचारसरणीए पण युद्ध माटे एक महत्वनी भूमिका भजवेली हती। चालो तो आपणे अहीं आ त्रण मुद्दाओनी विगतवार व्यवस्थित चर्चा करिए, अभ्यास करिए। सौथी प्रथम आपणे जोईए उग्र राष्ट्रवादनी भावना। उग्र एटले एकदम स्ट्रॉंग, पोताना देश प्रत्ये प्रेम दर्शाववो। ओके, बेल्जियम अने ग्रीसनी स्वतंत्रता तेमज इटाली अने जर्मनीनुं एकीकरण। ओके चलो मित्रों, एक नवो शब्द आवे छे, बेल्जियम अने ग्रीस आ बंने देशोना नाम छे के जे गुलामीमांथी स्वतंत्रता मेळवे छे। तो साथे साथे इटली अने जर्मनीनुं एकीकरण, एकीकरण शब्द नीचे अंडरलाइन करजो मित्रों, एकीकरण एटले के एक थवुं, एक समये बे राष्ट्रो अलग हता ते अत्यारे एक थईने कार्य करे छे। जर्मनीनुं एकीकरण राष्ट्रवादमां परिणामो हता, एटले के राष्ट्रवाद पोताना देश प्रत्ये प्रेम लागणी हूफ एना कारणे आ एक नवा युद्ध माटेनुं परिबळ गणवामां आवे छे। परंतु त्यारबाद यूरोपमां राष्ट्रवादनी भावनाए उग्र अने संकुचित स्वरूप धारण कर्युं। उग्र एटले एकदम लड़वू, मारवू, मरवू, અને સંકુચિત એટલે કે કૂવામાંનો કૂપમંડૂક, માત્ર અને માત્ર પોતાના જ દેશનો વિચાર કરવો, બીજા દેશના લોકો જીવે છે, મરે છે, કે ત્યાં શું સિચ્યુએશન છે, કેવી પરિસ્થિતિ છે, એના સાથે આપણને કોઈ નિસ્બત નથી, તેની સાથે આપણને કોઈ મતલબ નથી, બસ માત્ર મારો જ રાષ્ટ્ર હોવું જોઈએ, મારા જ રાષ્ટ્રનો વિકાસ થવો જોઈએ, આવી સંકુચિત વિચારસરણીએ પણ વિશ્વયુદ્ધ થવામાં એક અગત્યની ભૂમિકા ભજવેલી હતી। યુરોપમાં આર્થિક ઈર્ષાઓ, આર્થિક ઈર્ષાઓ એટલે મિત્રો તો કે ભાઈ અર્થતંત્રને લઈને પૈસા કમાવાની દ્રષ્ટિએ એક દેશ બીજા દેશને નીચો પાડે છે, એના અર્થતંત્રને પછાડે છે, એના વ્યાપાર ઉદ્યોગ ધંધા બંધ થઈ જાય અને માત્ર પોતાના જ દેશમાં ઉત્પન્ન થતો માલ વિશ્વમાં વેચાય અને પોતે આર્થિક રીતે મજબૂત બને એ પ્રકારની ભાવનાઓ વિકસાવવી।
यूरोप में आर्थिक ईर्ष्याओ खेचताणों अने प्रतिस्पर्धाओ अंदरो अंदरनी हरीफाईओ करवी अने साम्राज्यवाद साम्राज्यवाद शब्द अगाउ पण आवी गयो छे के भाई नबड़ा देशों ने पोताना गुलाम बनावी त्यां पोतानुं शासन स्थापवुं जेथी करीने त्यां पोते सस्ता भावे काचो माल खरीदी सके अने पाको माल ऊंची किंमते वेचीने त्यांथी पोते सारा एवा पैसा कमाई सके। आम साम्राज्यवाद एटले एवो साम्राज्यवाद एटलो बधो वधी गयो के एकाबीजाना राष्ट्रोना हितो टकरावा लाग्या। एक राष्ट्र એવું કહે છે કે ના અમારું જ હિત જળવાવું જોઈએ તો તેની સામે બીજો રાષ્ટ્ર એવું કહે છે કે ના અમારું જ સારું થવું જોઈએ। આમ અંદરો અંદરની સ્પર્ધાઓ થવા લાગે છે। યુરોપના અગ્રણ્ય અગ્રણ્ય એટલે કે પ્રથમ હરોળના પ્રથમ સૌથી શ્રેષ્ઠ યુરોપના અગ્રણ્ય રાષ્ટ્રોએ પોતાના પ્રજાજનોને ઉગ્ર આક્રમક દેશભક્તિના પાઠો ભણાવ્યા એટલે કે એક પ્રકારની એવી માનસિકતા એવો વિચાર તેની પ્રજાઓમાં એને નાખી દીધો કે માત્ર આપણો જ દેશ છે, આપણો જ દેશ હોવો જોઈએ, આપણા દેશ સિવાય વિશ્વમાં બીજા કોઈનું કશું જ હોવું ન જોઈએ। જર્મન સમ્રાટ એક મિનિટ હા પોતાના પ્રજાઓને ઉગ્ર આક્રમક દેશભક્તિના પાઠો ભણાવ્યા, પોતાના દેશ પ્રત્યે પ્રેમ અને અન્ય રાષ્ટ્રો પ્રત્યેની ધૃણાને પ્રોત્સાહન આપવામાં આવ્યું। ધૃણા ધૃણા એટલે કે નફરત, ઓકે, કે ભાઈ માત્ર પોતાના જ દેશને પ્રેમ કરો અને બીજા રાષ્ટ્રો પ્રત્યે નફરત કરો, ધૃણા કરો, તેને મારી નાખો, તેને કોઈ પણ પ્રકારે નુકસાન પહોંચાડવું એ પ્રકારની પ્રવૃત્તિઓ કરવી। જર્મન સમ્રાટ કેસર વિલિયમ બીજાએ, ઓકે, ત્યાંના રાજાનું નામ છે, જર્મન સમ્રાટ કેસર વિલિયમ બીજો ઉગ્ર રાષ્ટ્રવાદ એકદમ પોતાના જ દેશ ઉપર પ્રભુત્વ ધરાવનાર, પોતાના જ દેશનું સંપૂર્ણ હોય તેવું માનનાર અને સામ્રાજ્યવાદનો પ્રેરણતા હતો। સામ્રાજ્ય એટલે કે પોતાનું સામ્રાજ્ય ચારો તરફ ફેલાય, આજુબાજુના જે દેશો છે જે પ્રદેશો છે પોતાનામાં ભળી જાય અને પોતાનો વિસ્તાર વધે, પોતાનું રાજ્યમાં વધારો થાય તેવી લાગણી ધરાવવી સામ્રાજ્યવાદનો પ્રેરણતા હતો। તે મહત્વાકાંક્ષી ઉચ્ચ વિચારસરણી ઉચ્ચ ઈચ્છાઓ રાખનાર અને વિશ્વ પ્રભુત્વ વિશ્વના તમામ રાષ્ટ્રો ઉપર માત્ર અને માત્ર પોતાનું જ પ્રભુત્વ હોવું, પોતાનો જ અધિકાર હોવો તેવી નીતિમાં માનતો હતો। તે પોતાની પ્રચંડ લશ્કરી તાકાતથી પોતાનું ધાર્યું કરાવવા માંગતો હતો। તેની પાસે લશ્કરી તાકાત એટલી બધી હતી કે આ તાકાતના જોર ઉપર તે વિશ્વના દેશોને નબળા દેશોને પોતાનો ગુલામ બનાવી તેને પોતાના દેશ સાથે ભેળવવા ઈચ્છતો હતો। જર્મનીની જેમ અન્ય રાષ્ટ્રોમાં પણ યુદ્ધની ભાવનાઓ ફેલાઈ અને આ પ્રથમ વિશ્વયુદ્ધમાં પરિણમી। આમ દરેક રાષ્ટ્રના લોકો પોતપોતાના રાષ્ટ્રને જ પ્રેમ કરતા અને બીજા રાષ્ટ્રોના ભોગે પણ પોતાના રાષ્ટ્રનું સારું થાય એ મુજબની વિચારસરણીઓ એવો ધરાવતા, પરિણામે આ પ્રકારની સંકુચિત રાષ્ટ્રવાદની ભાવનાએ પણ પ્રથમ વિશ્વયુદ્ધ થવામાં એક મહત્વની ભૂમિકા ભજવેલી છે। ઓકે, ચાલો ત્યાર પછી બીજું આવે છે વર્તમાન પત્રનો ફાળો। વર્તમાન પત્રો એટલે મિત્રો તો કે સમાચાર પત્રો, આજે આપણને ઘરે બેઠા દેશ દુનિયામાં શું થઈ રહ્યું છે, કયા રાષ્ટ્રની શું પરિસ્થિતિ છે, ક્યાં કેવી પોઝિશન છે એનું આપણે ઘરે બેઠા સમાચાર દ્વારા માહિતી મેળવી શકીએ છીએ। તો એ સમયમાં પણ ખૂબ જ અગત્યની ભૂમિકા આ સમાચાર પત્રોએ નિભાવી છે। સાચા ખોટા અતિશયોક્તિ ભર્યા લખાણો લખીને તેને એક પ્રજા વિરુદ્ધ બીજી પ્રજાને ઉશ્કેરવામાં, યુદ્ધ થાય એવી પરિસ્થિતિ એવો મસાલો નાખવામાં કોઈ જ કસર બાકી રાખી ન હતી। માટે કહી શકાય કે એ સમયના સમાચાર પત્રોએ પણ પ્રથમ વિશ્વયુદ્ધમાં ખૂબ જ અગત્યની ભૂમિકાઓ ભજવેલી છે। યુરોપના રાષ્ટ્રોના વર્તમાન પત્રોના પરસ્પર આકરા ઉશ્કેરણીજનક એટલે કે આપણને ગુસ્સો આવે એવા લખાણો, અતિશયોક્તિ ભર્યા કે જેમાં કંઈ સત્ય ન હોય, માત્ર અને માત્ર વખાણ હોય અથવા તો પોતાના દેશને કેવું કેવું થઈ રહ્યું છે, બીજા દેશો એની ઉપર કેવો ત્રાસ ગુજારી રહ્યા છે, શું કરી રહ્યા છે, સત્ય તો ઘણું દૂર હોય પણ ખોટે ખોટું લખીને પ્રજાના મનમાં બીજા દેશો પ્રત્યે નફરતની લાગણી ફેલાવે છે। અતિશયોક્તિ ભર્યા અને જૂઠ્ઠા લખાણોએ પરસ્પર
हरीफ देशोनी विरुद्ध झेर ओकी प्रजा में दुश्मनावटनी लागणी एटली हदे भड़कावी के सत्ता स्थाने बैठेला लोको शांति स्थापवा के समाधान करवा प्रयत्न पण न करी सके। ये राष्ट्रों में रहता लोको प्रजाओ ज एटला बधा उश्केराई जाय छे आ वर्तमान पत्रोना लखाणों वाँचीने के हवे सत्ता स्थाने एटले के जे राजाओ छे जे नेताओ छे एने पण पोतानी प्रजानुं कह्युं मानवुं पड़े छे एनी विरुद्धमां ए जई शकता नथी अथवा तो एम कही शकाय के એ દેશના રાજાઓ શાંતિ સ્થાપવા ઈચ્છે છે સમાધાન કરવા ઈચ્છે છે પણ હવે તે દેશની પ્રજા કોઈ જ સમાધાન ઈચ્છતી નથી માત્ર અને માત્ર યુદ્ધ થાય અને બીજા દેશને દેખાડી દઈએ કે જુઓ તમે અમારા વિશે જે લખો છો જે સમજો છો એનો આ વળતો જવાબ છે। ટૂંકમાં લોકોના મનમાં એવી માનસિકતા ઊભી કરે છે કે ના છૂટકે એ દેશોએ યુદ્ધ કરવું જ પડે એટલે કે આવી માનસિકતા ફેલાવવાનું કાર્ય આ વર્તમાન પત્રોએ બહુ સારી રીતે કર્યું હતું। ત્યાર પછીનો એક મહત્વનો મુદ્દો આવે છે એટલે કે યુદ્ધ અંગેનું તત્વજ્ઞાન યદા યદા સા ધર્મસ્ય યુદ્ધ એ જ કલ્યાણ છે। યુદ્ધ તો થવું જ જોઈએ યુદ્ધ પછી એક નવા વિશ્વયુગનો પ્રારંભ થશે એવું એ સમયના ઘણા બધા તત્વચિંતકો લેખકો અને વિચારકો માનતા હતા જેને પરિણામે પણ આ યુદ્ધને આપણે અટકાવી શક્યા ન હતા। યુરોપમાં હવે યુદ્ધ એ જ કલ્યાણ છે યુદ્ધ તો થવું જ જોઈએ એના થકી જ વિશ્વમાં સારી પ્રગતિ થઈ શકશે નીતિએ જોર પકડ્યું હતું એટલે કે બધા જ દેશો હવે યુદ્ધ કરવા તરફ વર્યા હતા જેમાં ટ્રિસ્ટિક જેવા જર્મન લેખકોએ સિદ્ધાંત પ્રચલિત કર્યો કે શક્તિમાનને જ જીવવાનો હક છે આ દુનિયામાં નિર્બળ એટલે કે દુર્બળ જે વ્યક્તિઓ છે દુર્બળ દેશોએ ગરીબ દેશોએ જીવવાનો કોઈ અધિકાર નથી જે શક્તિશાળી છે જે બીજા ઉપર પોતાનું પ્રભુત્વ જમાવી શકે છે પોતાને બીજા દેશોને પોતાના ગુલામ બનાવી શકે છે એવા શક્તિશાળી લોકોને જ આ પૃથ્વી ઉપર રહેવાનો જીવવાનો અને સત્તા સ્થાપવાનો અધિકાર છે હક છે તથા યુદ્ધ એ જ રાષ્ટ્રીય જરૂરિયાત છે યુદ્ધ રાષ્ટ્રના વિકાસ માટે જરૂરી છે તો હવે કોઈ પણ ભોગે યુદ્ધ તો થવું જ જોઈએ જ્યારે નીત્સે નામના જર્મન લેખકે તો યુદ્ધને પવિત્ર કાર્ય ગણાવ્યું હતું કે ભાઈ યુદ્ધ તો સૌથી પવિત્ર છે એ તો થવું જ જોઈએ। જોયું મિત્રો કે યુદ્ધ વિશે જુદા જુદા લોકો જુદી જુદી વિચારસરણી ધરાવતા હતા ટૂંકમાં મોટાભાગના લોકો હવે આ યુદ્ધ થાય એ બાબતે ખાસ ધ્યાન આપતા હતા। ઓકે ચાલો આ યુદ્ધમાં એક મહત્વની ઘટના બને છે એક મહત્વની એવી પરિસ્થિતિ ઉદ્ભવે છે કે જેના કારણે આ પ્રથમ વિશ્વયુદ્ધની શરૂઆત થાય છે। આપણે અગાઉના લેક્ચરમાં ચર્ચા કરી ચૂક્યા હતા કે ભાઈ દરેક રાષ્ટ્ર અલગ અલગ રીતે પોતપોતાની રીતે પોતાના સૈનિકોમાં વધારો કરતા હતા સૈનિકોની સાથે સાથે હથિયારોના ઉત્પાદનમાં પણ વધારો કરતા હતા તો આ યુદ્ધની એક ભય તળે જ ઓસ્ટ્રિયાના રાજાએ પણ પોતે પુષ્કર પ્રમાણમાં સૈનિકો અને હથિયારોનું ઉત્પાદન કર્યું હતું। એક વહેલી સવારે ઓસ્ટ્રિયાના રાજા પોતાની બેગમ પોતાની રાણી સાથે બગ્ગીમાં બેસીને પોતાની આ સૈનિક ટુકડીઓનું નિરીક્ષણ કરવા જઈ રહ્યા હતા તેવા સમયે બ્લેક હેન્ડ નામની એક સંસ્થાના લોકોએ આ બગ્ગી ઉપર દારૂગોળો છોડી અને ગોળીથી એ રાજા રાણીને મારી નાખે છે એટલે કે આ ઘટના પ્રથમ વિશ્વયુદ્ધની શરૂઆત છે એમ આપણે કહી શકીએ। ચાલો જોઈએ ઓસ્ટ્રિયાના રાજકુમાર અને તેની પત્નીની બ્લેક હેન્ડ નામની સર્બિયા સર્બિયા એ સમયનો એક દેશ છે અત્યારે પણ ત્યાં મુસ્લિમ સામ્રાજ્ય જોવા મળે છે અને ખાસ આતંકવાદીઓનું પ્રભુત્વ ત્યાં વધુ છે અત્યારે પણ નોર્મલી ત્યાં બોમ્બ હુમલાઓ થવા એ એક સામાન્ય બાબત ગણવામાં આવે છે। ઓકે સર્બિયાની ઉગ્રવાદી સંસ્થાના સભ્યોએ ગોળી મારી હત્યા કરી આ ઘટના પાછળ સર્બિયાનો હાથ હોવાનો ઓસ્ટ્રિયાએ આક્ષેપ મૂક્યો ઓસ્ટ્રિયાને એવું લાગે છે કે ભાઈ અમારા રાજા રાણીના મૃત્યુ માટે બ્લેક હેન્ડ ક્યાંની તો કે ભાઈ સર્બિયાની એ કંપની છે ત્યાંના ટુકડી છે તો એને એ લોકોને અમારી સમક્ષ હાજર કરો।
48 કલાકમાં તેના ગુનેગારને પકડીને ઓસ્ટિયા સમક્ષ હાજર કરવાનું સર્બિયાને આખરનામું એટલે કે એમ કહેવાય ને કે એમને એક કહી જ દીધું કે ભાઈ તમારે આ તો કરવું જ પડશે, આ છેલ્લી ચેલેન્જ છે, આના સિવાય તમને બીજી કોઈ વસ્તુ હવે સ્વીકાર્ય ગણવામાં આવશે નહીં, વોરંટ. સર્બિયાએ પોતે આ બાબતથી અજાણ હોવાનું જાહેર કર્યું. ઓસ્ટિયાએ સર્બિયાનું કશું જ નહીં સાંભળતા સર્બિયા સામે યુદ્ધ જાહેર કર્યું અને આ સાથે પ્રથમ વિશ્વયુદ્ધનો આરંભ થયો હતો. એક દુઃખદ ઘટના સાથે પ્રથમ વિશ્વયુદ્ધની શરૂઆત થાય છે. ચાલો મિત્રો, આજનું આપણે અહીંયા રાખીએ છીએ. આજનું તમારું હોમવર્ક માત્ર એક જ પ્રશ્ન, શું? તો કે ભાઈ પ્રથમ વિશ્વયુદ્ધ માટેના પરિબળો એટલે કે આ 6 પરિબળો તમારે એકવાર લખવાના છે અને સાથે પાકા પણ કરવાના છે. ઓકે,